આજકાલ ઘણા લોકોને 10-15 દિવસ સુધી શરદી અને ઉધરસ જતી નથી. કફ સિરપ અને એન્ટીબાયોટિક બધું લીધા પછી પણ રાહત નથી. કેમ? ઘણા કેસમાં સમસ્યા માત્ર ઇન્ફેક્શન નથી હોતી, પણ શરીરની ઇમ્યુન રિસ્પોન્સ અને એલર્જીક ટેન્ડન્સી પણ કારણ બને છે. એટલા માટે ઘણી વખત કફ સિરપ અને એન્ટીબાયોટિક થોડા સમય માટે રાહત આપે છે, પણ ઉધરસ ફરીથી શરૂ થઈ જાય છે. અહીં હોમિયોપેથી ખૂબ સુંદર રીતે કામ કરે છે. હોમિયોપેથીમાં માત્ર ઉધરસ દવાઓમાં નથી આવતી, પણ શરીરની ઇમ્યુન સિસ્ટમ અને મૂળ કારણ પર કામ કરવામાં આવે છે. તે માટે ઘણા દર્દીઓને લાંબા સમયથી ચાલતી શરદી અને ઉધરસમાં સારી અને સ્થિર રાહત મળે છે. જો તમને પણ લાંબા સમયથી શરદી અને ઉધરસ હોય તો તેને જડમૂળથી દૂર કરવા માટે હોમિયોપેથિક દવા લો. અપોઇન્ટમેન્ટ માટે ઉપર આપેલા નંબર પર ફોન કરો.